મિત્રો, કેટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કિંજલ. મોરબીમાં બનેલ ખંડણીના કિસ્સાનો ભેદ મોરબી પોલીસે સતર્કતાપૂર્વક ઉકેલી પાડ્યો અને આરોપીને ઝડપી પાડ્યા. મોરબીમાં ઔદ્યોગિક નગરી મોરબીને ક્રાઇમ નગરીનો બિરુદ્ધ આપીને જો જરાય ખોટું નહીં કહેવાય, કારણ કે મોરબીમાં ગંભીર કહેવાતા ગુન્હા હવે સામાન્ય બની ગયા છે. મારામારી, ચોરી અને લૂંટ જેવા ગુન્હાઓ ઉપરાંત હત્યા અને ખંડણી માંગવાના એક બાદ એક કિસ્સા સામે આવી રહ્યા છે. જો કે મોરબી પોલીસે સતર્કતા દાખવીને આરોપીને ઝડપી લીધા છે, પરંતુ ખંડણી માટે ફોન કરનાર અસમો કોઈ અંડર ફર્સ્ટ સાથે કે ગુન્હાની દુનિયા સાથે સંબંધ નહોતા ધરાવતા માત્ર ને માત્ર બદલાની ભાવનાથી ઉદ્યોગપતિ પાસેથી 1 કરોડની ખંડણી માંગવામાં આવી હતી. ત્યારે મોરબીમાં કેવી રીતે ઉદ્યોગપતિને ધમકાવીને ખંડણી માંગવામાં આવી તે પોલીસે આરોપીને દબોચી લીધા છે, ત્યારે હાલ મોરબીમાં વસવાટ કરતા પ્રવીણભાઈ વલ્લભભાઈ પટેલ નામના ઉદ્યોગપતિએ 1.5 માસ પૂર્વે વાંકાનેર તાલુકા મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તે રાત્રિના સમયે પોતાના મિત્ર કલ્પેશ સાથે કારમાં વાંકાનેર હાઈવે પરથી જતા હોય ત્યારે તેની કાર નજીક વિસ્ફોટક પદાર્થ ફૂટ્યો હતો અને બાદમાં તેણે એક અજાણ્યા નંબર પરથી ફોન આવેલ, જેમાં ફોન કરનાર શખ્સે જણાવ્યું હતું કે આટલી જ વાર લાગે તને અને તારા પરિવારને મારી નાખીશ કહીને 1 કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી. ત્યારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ અને અંતે આરોપીને પકડી પાડીને પોલીસે બંને આરોપીના રિમાન્ડ મેળવવા તજવીજ આદરી છે. પાર્થ પટેલ, કેટીવી ન્યૂઝ ગુજરાતી, મોરબી.